હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આપણે બનાવીશું ઘરમાં નાનાથી મોટા બધાને પસંદ આવે એવો આમળાનો મુરબ્બો. ફ્રેન્ડ્સ, આ મુરબ્બો આપણે એવી ટ્રીક સાથે બનાવશું ને કે જો તમે પહેલી જ વખત બનાવતા હશો ને તો પણ તમારો મુરબ્બો પરફેક્ટ જ બનશે. બધી જ નાની નાની ટિપ્સ આગળ વિડીયોમાં જણાવેલી છે, તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને આગળ શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો ચાલો બનાવીએ સ્વાદિષ્ટ આમળાનો મુરબ્બો. તો 100 ગુણોથી ભરપૂર આમળાનો મુરબ્બો બનાવવા માટે અહીંયા મેં 500 ગ્રામ આમળા લીધા છે. અત્યારે માર્કેટમાં ખૂબ જ પ્રમાણમાં આમળા આવે છે અને આમળાનો આપણે ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ, કારણ કે આમળા ખરતા વાળ અટકાવે છે, સ્કિન એકદમ ચમકીલી કરે છે અને અનેક રોગો સામે રક્ષણ આપે છે. બને ત્યાં સુધી આ રીતે મોટી સાઇઝના આમળા લેવાના, જેથી આમળાનો ગરનો ભાગ વધારે હોય. તો આજે આપણે આમળાનું છીણ કરી અને મુરબ્બો તૈયાર કરવાનો છે. અહીંયા મેં મીડિયમ કાણાની છીણી લીધી છે. બહુ મોટા કાણાની છીણી નહીં લેવાની. મીડિયમ કાણાની છીણીથી તમે આમળા છીણશો ને એટલે છીણ એકદમ મસ્ત તૈયાર થશે. આમળા એક એવી વસ્તુ છે કે જેને તમે બાફીને ખાવ, છીણીને ખાવ, સૂકવીને ખાવ કે પછી ક્રશ કરીને ખાવ, એના ગુણધર્મમાં કોઈ જાતનો ફરક નથી પડતો. અને આજે આમળાનો મુરબ્બો આપણે એક એવી વસ્તુથી બનાવશું જેથી એના ગુણધર્મ અનેક ગણા વધી જશે. તો આ રીતે આપણે આમળાનું છીણ તૈયાર કરી લેવાનું છે. બધા જ આમળા છીણી લીધા છે. હવે આમળાના છીણના માપ પ્રમાણે જ આપણે આગળની સામગ્રી ઉમેરવાની છે. તો ઘરમાં રહેલ કોઈ કપ કે વાટકો સેટ કરી લેવાનો. આપણે આ વાટકો ભરી અને આમળાનું છીણનું માપ કરી લઈએ. આમળાનું છીણ અત્યારે આપણે 2 કપ તૈયાર થયેલું છે. તો એની સામે આપણે 2 કપ મિશ્રી સાકર લેવાની છે. ફ્રેન્ડ્સ, મિશ્રી સાકર છે ને સ્વાદમાં સરસ હોય છે અને આના ગુણધર્મ પણ વધારે હોય છે. તો મિશ્રી સાકર પીસી અને મેં તૈયાર રાખેલી છે. તો મિશ્રી સાકરનો પણ આપણે માપ કરી લઈએ. ફરી પાછા એ જ મેં 2 વાટકા લીધેલા છે. તમે સાકરની જગ્યાએ ગોળનો ઉપયોગ પણ કરી શકો છો અને ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. પણ શક્ય હોય ત્યાં સુધી આ રીતે સાકરનો ઉપયોગ કરીને તમે આમળાનો મુરબ્બો બનાવશો ને તો સ્વાદમાં પણ બહુ સરસ થશે અને સાથે ગુણધર્મ પણ અનેક ગણા વધી જશે. અહીંયા આપણે 2 વાટકા સાકરનો ભૂકો લીધેલો છે. અહીંયા તમે જુઓ કે જે રીતે ઉપર સુધી મેં સાકરનો ભૂકો લીધો છે ને એ જ રીતે આમળાનો છીણ પણ આપણે ઉપર સુધી લીધેલું છે. હવે આમળાનો મુરબ્બો તમારે જે વાસણમાં બનાવવાનો છે ને એ વાસણમાં આપણે આમળાને અને સાકરને સેટ કરી લઈએ. તો અહીંયા એક મોટી કડાઈ લીધી છે. તો પહેલાં આપણે આમળાનું છીણ કડાઈમાં ઉમેરી દઈશું. એક લેયર આમળાના છીણનું કરી લેશું, એની ઉપર આપણે સાકરનું લેયર કરશું. આમળાના છીણનું પાણી નથી કાઢવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. ફરી પાછું આપણે આમળાના છીણનું લેયર કરશું અને એ જ રીતે ફરી આપણે સાકરનું લેયર કરી દઈશું. આ રીતે કરવાથી તમે 5 મિનિટ રહેવા દેશો ને સાકરનું પાણી થશે અને મુરબ્બો આપણો ઝડપથી તૈયાર થશે. બસ હવે 5 થી 7 મિનિટ સુધી આપણે આ છીણને આમ જ રહેવા દેશું. હવે 5 થી 7 મિનિટ આમળા અને સાકરને મિક્સ કર્યા પછી અહીંયા તમે જુઓ કે આમળાનું પાણી સાથે સાકરનો ભૂકો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. બસ હવે બધું સરસ મિક્સ કરી લેશું. ગેસ ચાલુ કરેલો છે, ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખેલી છે. ફ્રેન્ડ્સ, 12 માસ આમળા મળતા નથી. આમળાની સિઝન હોય ને ત્યારે જ આમળા મળે છે. જ્યારે આમળા મળતા હોય ને ત્યારે આમળાનો પુષ્કળ પ્રમાણમાં ઉપયોગ કરી લેવાનો. આમળાનું જ્યુસ કરીને પણ પી શકો છો અને આ રીતે મુરબ્બો કરીને તમે રાખો ને તો આખું વરસ તમે આમળાનો ઉપયોગ કરી શકો છો. તો થોડી જ વારમાં તમે જુઓ આમળા અને સાકર સરસ મિક્સ થઈ ગયા છે. ધીમા ગેસની ફ્લેમ પર સતત હલાવતા રહેવાનું છે. આમળાનું મુરબ્બાને છોડી દેવાનું નથી. જો તળિયે ચીપકી જશે ને તો એનો સ્વાદ બરાબર નહીં આવે. ઘણા લોકો આમળાના છીણને બાફીને પણ મુરબ્બો બનાવતા હોય છે. આ મુરબ્બો તમે કાચા છીણ સાથે બનાવશો ને તો વધારે સ્વાદિષ્ટ પણ બનશે અને હેલ્ધી પણ બનશે. હવે અહીંયા બધું સરસ મિક્સ કરી દીધું છે. તમે જોઈ શકો છો કે સાકરનું પાણી ઘણું બધું થઈ ગયું છે. હવે આ રીતે સાકરનું પાણી થઈ જાય ને પછી ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને ઢાંકણ ઢાંકી દેવાનું, જેથી આમળાનું કાચું છીણ છે ને એ સાકરના પાણી સાથે સરસ બફાઈ જાય. થોડી થોડી વારે આ રીતે છીણને ઉપર નીચે કરતું રહેવાનું. ફરી ઢાંકણ ઢાંકી દેવાનું.
થોડી વાર પછી ફરી આ રીતે ઉપર નીચે કરશું. આ રીતે કરશો ને એટલે મુરબ્બો ઝડપથી તૈયાર થઈ જશે. હવે આ મુરબ્બાનો કલર એકદમ મસ્ત લેવા માટે આપણે 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરશું. આ ટાઈમે હળદર ઉમેરી દેશો ને એટલે હળદરનો કાચો સ્વાદ જતો રહેશે અને મુરબ્બાનો કલર એકદમ સરસ આવશે. તો તમે જુઓ કે થોડી હળદર ઉમેરતા જ મુરબ્બાનો કલર કેટલો સરસ આવી ગયો. હવે મુરબ્બો ગેસ પર મૂક્યાને 10 મિનિટ જેવો સમય થઈ ગયો છે. એક વખત આપણે ચાસણી ચેક કરી લઈએ. તમે જુઓ કે હજી તાર નથી બનતો, મીન્સ કે હજી આપણે મુરબ્બાને થોડી વાર વધારે ચોળવવાનો છે. હવે આ મુરબ્બાનો સ્વાદ એકદમ વધારવા માટે આપણે 5 લવિંગ ઉમેરીશું અને 5 લવિંગ સાથે જ તજના આ રીતે મેં નાના ટુકડા કરી લીધા છે. તો 7 થી 8 નાના ટુકડા તજના પણ ઉમેરી દેશું. આ ટાઈમે તજ લવિંગ પણ ઉમેરી દેશો ને એટલે તજ લવિંગની એકદમ મસ્ત ફ્લેવર મુરબ્બા સાથે આવી જશે. અહીંયા બધું સરસ મિક્સ કરી દીધું છે. ફરી થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું જેથી ચાસણી ઝડપથી આવી જાય. ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે ફ્રેન્ડ્સ અહીંયા તમે જુઓ કે મુરબ્બાની ચાસણી આવી જાય ને એટલે આ રીતે ધ્રુપકી પડે કહેવાય. તમે જોઈ શકો છો કે આ રીતે ઉપર સ્પોટ જામી જાય છે. હવે તમને ચાસણી ચેક કરીને બતાવું. થોડી ચાસણી આ રીતે લેવાની, બંને આંગળી વચારે લેવાની. અહીંયા તમે જુઓ આ રીતે તાર પડવો જોઈએ. તમે તાર ચેક ના કરો તો પણ આ રીતે જો તમે મુરબ્બાને સેટ કરી દેવાનો અને પછી તમે જુઓ ને આ રીતે થોડા થોડા બબલ્સ દેખાય છે, એનું મતલબ એ છે કે તમારું મુરબ્બો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. હવે આ મુરબ્બાને વધારે હેલ્ધી બનાવવા માટે 1 ચમચી જેટલો સૂંઠ પાવડર ઉમેરશું, 1 ચમચી ગઠોડા પાવડર અને 1 ચમચી એલચી પાવડર. બધું સરસ મિક્સ કરી દેશું. ફ્રેન્ડ્સ, તમે જો આમળાનું પાણી કાઢી નાખ્યું હશે ને તો આમળાનો મુરબ્બો આવો એકદમ મસ્ત રસરસતો નહીં થાય. જો તમે આમળાના છીણમાંથી પાણી કાઢી નાખશો ને તો આવો રસરસતો મુરબ્બો તૈયાર નહીં થાય. બસ હવે બધું સરસ મિક્સ કરી લીધું છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને મુરબ્બો થોડો ઠંડો થવા દેશું. પછી તમને બતાવું કે કેવો મુરબ્બાની કન્સિસ્ટન્સી છે. બહુ સરસ ઠંડો થઈ ગયો છે, તો સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો કે એકદમ લચકા જેવો આપણો મુરબ્બો તૈયાર થયો છે. મુરબ્બાને થોડા મગજતરીના બીથી ગાર્નિશ કરશું તો તૈયાર છે. માત્ર 15 જ મિનિટમાં તૈયાર કરી અને આખું વર્ષ સ્ટોર કરો ને એવો આમળાનો સ્વાદિષ્ટ મુરબ્બો. ફ્રેન્ડ્સ, આ મુરબ્બો એટલો સ્વાદિષ્ટ બને છે ને કે તમે બાળકોને લંચ બોક્સમાં પણ રોટલી સાથે આપી શકો છો. તો આજની રેસીપી કેવી લાગી? જો આજનો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને 1 લાઇક ચોક્કસ આપજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.